हाय फ्रेंड्स, હું પ્રવીણ રડિયા નિર્મલ વિદ્યાપીઠ YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું। આપણે આગલા લેક્ચરમાં જે છે નવું ચેપ્ટર શરૂ કર્યું આનુવંશિકતા અને ઉદ્વિકાસ। તો આગલા લેક્ચરમાં જે આપણે ભણ્યા એની ટૂંકમાં જે છે ચર્ચા કરીને નવો ટોપિક આપણે શરૂ કરીએ। જે હવે આપણે ટોપિક નવો ભણવાનો છે એનું નામ છે સંકરણનો પ્રયોગ। પણ એ પહેલા થોડું રિવિઝન કરી લઈએ। બે શબ્દ આપણે ભણ્યા હતા, એક આનુવંશિકતા અને ઉદ્વિકાસ। ઉદ્વિકાસ પહેલા આપણે ભણવાનું છે આનુવંશિકતા વિશે, પછી ભણવાનું છે ઉદ્વિકાસ વિશે। તો પહેલા આપણે ચર્ચા કરી લઈએ આનુવંશિકતા। આનુવંશિકતા કોને કહેવાય? પહેલા આનુવંશિકતાની વ્યાખ્યા। આનુવંશિકતા એટલે શું? તો ટૂંકમાં આનુવંશિકતા એટલે ટૂંકમાં અહીંયા લખું છું કે પેઢી દર પેઢી જે પિતૃ સજીવમાંથી જે વારસામાં લક્ષણો અથવા તો સંતતિમાં જે લક્ષણોનું વહન થાય છે એ ક્રિયાને નામ આપ્યું આનુવંશિકતા। એટલે ખાસ યાદ રાખજો, પિતૃ સજીવ જે છે એમાંથી સંતતિમાં લક્ષણોનું વહન, જ્યાં વહન થવાની ક્રિયા છે ક્રિયાને નામ આપ્યું આનુવંશિકતા। આનુવંશિક લક્ષણો મુખ્ય જે છે બે હોય, એક સમાન હોય અને એક જે છે ભિન્ન હોય। પણ પહેલા બે શબ્દ આવશે આનુવંશિક લક્ષણો જે છે મુખ્ય બે શબ્દ સાથે સંકળાયેલા છે। એક છે સમાન, એટલે એનો મતલબ થાય સમાનતા, અને બીજો છે ભિન્ન, એટલે થાય ભિન્નતા। આ બે લક્ષણો સાથે જે છે મુખ્ય આનુવંશિક લક્ષણો સંકળાયેલા હોય છે। હવે આપણે આગળ જોયું કે કોઈ પણ સજીવો જે છે પ્રજનન કરીને પોતાના જેવો જે છે શું કરે, નવો સજીવ ઉત્પન્ન કરે। તો ઈ જ્યારે નવો સજીવ ઉત્પન્ન થાય ઈ દરમિયાન જે છે એમાં શું જોવા મળે? ભિન્નતા જોવા મળે। તો પહેલો આપણને પ્રશ્ન ઈ થાય કે આનુવંશિકતા સાથે ભિન્નતા, આનુવંશિકતા સાથે ભિન્નતા। આપણને ખબર છે ભિન્નતાનો મતલબ પણ ખબર છે અને આનુવંશિકતાનો મતલબ પણ ખબર છે। તો કે આનુવંશિકતા માટે ભિન્નતા, તો આનુવંશિકતા એટલે શું થાય? તો કે પિતૃ સજીવમાંથી સંતતિમાં જે છે લક્ષણોનું વહન, એ લક્ષણોનું જે વહન થાય છે, પિતૃ સજીવના લક્ષણો જે છે એ સંતતિમાં ઉતરી આવે, એ ઘટનાને આપણે નામ આપ્યું આનુવંશિકતા। તો હવે આનુવંશિકતાને અને ભિન્નતાને શું સંબંધ છે? અથવા તો આપણે બીજું પણ અહીંયા હું લખી શકું કે પ્રજનન સાથે ભિન્નતા, કે પ્રજનન સાથે ભિન્નતા કઈ રીતે? પ્રજનન સાથે જે છે ભિન્નતા કઈ રીતે? તો બંને જે છે હું તમને પહેલા અહીંયા સમજાવી દઉં કે આનુવંશિકતા અને ભિન્નતા જે છે એ મુખ્ય શું છે। કે જ્યારે આપણે અહીંયા લઈએ કે પિતૃ સજીવ જે છે જ્યારે મુખ્ય કઈ ક્રિયા કરે તો યાદ રાખજો પ્રજનન। હવે આ જે પ્રજનનની ક્રિયા કરશે પિતૃ સજીવ, એટલે પ્રજનનની ક્રિયા એટલે શું? તો કે પોતાના જેવો બીજો સજીવ જે છે એ ઉત્પન્ન કરવાની ક્રિયા, એને નામ આપ્યું પ્રજનન। તો હવે પિતૃ સજીવ એને જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરશે, એના જેવો શું કરશે? બીજો સજીવ જે છે એ ઉત્પન્ન કરશે। તો અહીંયા જે બીજો સજીવ ઉત્પન્ન થાય એ સજીવને નામ આપવું સંતતિ અથવા તો બાળ સજીવ। સંતતિ અથવા તો બીજું શું નામ આપ્યું એને? બાળ સજીવ। આ કઈ ક્રિયા? તો કે પ્રજનનની ક્રિયા, પિતૃ સજીવ જેવો તેનો જે છે એ બીજું બાળક શું થાય? નિર્માણ, એનું નામ આપણે આપ્યું પ્રજનનની
ક્રિયા. તો એ પ્રજનનની ક્રિયા સાથે ભિન્નતા કેમ સંકળાયેલી છે એની આપણે જે છે ચર્ચા કરવાની છે કે પ્રજનનની ક્રિયા સાથે જે છે એ ભિન્નતા કઈ રીતે સંકળાયેલી છે. તો પ્રસ્તાવનામાં પહેલા જે છે આપણે ભણી ગયા કે પ્રજનનની ક્રિયા સાથે ભિન્નતા કઈ રીતે જે છે સંકળાયેલી છે. તો આપણે જોઈ કે જ્યારે મુખ્યત્વે લક્ષણોનું નિયંત્રણ કરતું કોણ હોય તો કે કુંતલ આકાર ડીએનએ. આ એની રચના છે ડીએનએ ના મોડેલની. તો આપણે આગળ જોયું આ છે ડીએનએ. કોનું ડીએનએ છે? પિતૃ સજીવનું જે છે ડીએનએ છે. હવે આ ડીએનએ જે છે વારસામાં ન જાય તો આ ડીએનએ પોતાના જેવું જ બીજું ડીએનએ ની બનાવે, નકલ બનાવે, જેને કહેવાય ડીએનએ ની પ્રતિકૃતિ. જે આપણે આગળના ચેપ્ટરમાં ભણ્યા. અહીંયા જે છે ડીએનએ ની પ્રતિકૃતિ થાય. પછી શું થાય તો કે સ્વયં જનન. એના જેવું જે છે બીજું ડીએનએ નું થાય નિર્માણ થાય. એટલે એવું ડીએનએ જે છે એ બાળકમાં જે છે ડીએનએ બને. હવે ડીએનએ પાસે આપણને ખબર છે કે જનીનો છે. એ જનીનો જે છે એ સાંકેતિક ભાષામાં જનીનો હોય ને જનીનો જે છે નિશ્ચિત પ્રકારના લક્ષણો દર્શાવતા હોય. તો હવે આ ડીએનએ બન્યું એવી જ કોપી એમાં બની તો કે ભાઈ એવી જ ડીએનએ ની કોપી જે છે એ બાળકમાં બની. પણ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા વિશ્વનીય હોય નહીં એવું આપણે આગળના ચેપ્ટરમાં ભણ્યા. તો આ ડીએનએ કરતા આ ડીએનએ માં થોડા ઘણા અંશે જે છે એ થઈ જાય ફેરફાર જોવા મળે. આ ડીએનએ બંને સમરૂપ જ છે પણ થોડા ઘણા અંશે ડીએનએ માં જ્યારે પ્રતિકૃતિ થતી હોય ત્યારે ખામી સર્જાય એટલે થોડા ઘણા અંશે જે છે ફેરફાર થઈ જાય. ઈ ફેરફારને કારણે આમાં જે છે આના જે લક્ષણો હતા પિતૃ સજીવના લક્ષણો, આ લક્ષણો એમાં આવશે તો કે આ તો ડીએનએ જે છે ઈ જ્યારે કોપી બનાવશે ત્યારે ઈ ડીએનએ માં આવી જ જાય પણ થોડા ઘણા અંશે જે છે આમાં ખામી રહી ગઈ છે એટલે આમાં બીજા પણ લક્ષણો જોવા મળશે. પિતૃના લક્ષણો, આ સંતતિમાં કયા કયા લક્ષણો જોવા મળે તો ખાસ યાદ રાખજો કે પિતૃના લક્ષણો અને પ્રતિકૃતિ દરમિયાન અન્ય ભિન્ન લક્ષણો. એટલે કે પિતૃના લક્ષણો તો જે છે વારસામાં જોવા મળે જ છે પણ એની સિવાયના જે છે ઈ બીજા લક્ષણો પણ જે છે વારસામાં ઉતરી આવ્યા. જે લક્ષણો પિતૃ સજીવમાં હતા નહીં તો આપણને ખબર પડી ગયું કે ભાઈ ભિન્ન લક્ષણો જે છે ઈ જોવા મળ્યા કારણ કે ઈ વારસામાં હતા નહીં. હવે આ જ્યારે આમાંથી બીજી સંતતિનું નિર્માણ થાય તો આ ભિન્ન લક્ષણો અને પિતૃના લક્ષણો તો છે પણ એની સિવાયના પાછા બીજા લક્ષણો આવશે. કારણ શું છે તો એનું કારણ મુખ્ય છે પ્રજનન. એટલે આનુવંશિકતા દરમિયાન જ્યારે લક્ષણોનું વહન થાય, આનુવંશિકતા એટલે લક્ષણોનું થાય એક પેઢીમાંથી બીજી પેઢીમાં લક્ષણોનું વહન, પિતૃના જે લક્ષણો છે એનું વહન. તો ઈ દરમિયાન જે છે ઈ દરમિયાન શું જોવા મળ્યું તો કે ઈ દરમિયાન થોડા ઘણા અલગ જે છે લક્ષણો જોવા મળ્યા. એટલે ખાસ યાદ રાખજો એનું મુખ્ય કારણ શું છે જે આપણે ટેક્સ્ટ બુકમાં આપ્યું નથી. તો હવે આપણે જોઈએ કે ભાઈ આનુવંશિકતા સાથે ભિન્નતા. તો આપણે બે પ્રકારના જે છે પ્રજનન જોયા. પ્રજનન જે છે મુખ્ય કેટલા પ્રકારના પ્રજનન અથવા તો પ્રજનન સાથે ભિન્નતા મુખ્ય આ ટોપિકમાં જે છે આપણે ચર્ચા કરી છે. આ ટોપિકમાં જે છે આપણે ચર્ચા મુખ્ય કરી છે એમાં પ્રજનન બે પ્રકારે સજીવો કરતા હોય. અમુક સજીવો જે છે કરતા હોય અલિંગી પ્રજનન, અમુક સજીવો જે છે કરતા હોય લિંગી પ્રજનન. બંને પ્રકારના જે છે સજીવો પ્રજનન કરતા હોય. આપણે હવે ઉદાહરણ લઈએ કે ભાઈ બધા સજીવોમાં સમાન ભિન્નતા જોવા મળે નહીં. કોકમાં વધુ ભિન્નતા જોવા મળે, કોકમાં ઓછી ભિન્નતા જોવા મળે. તો હવે આપણે વાત કરી અલિંગી પ્રજનન
કરતા સજીવો દાખલા તરીકે આપણે લઈએ ઉદાહરણ સ્વરૂપે શેરડીનું ખેતર. શેરડીનું ખેતર એટલે કે શેરડી વચ્ચે જે છે ભિન્નતા ઓછી જોવા મળે, એકબીજાને સમરૂપ હોય, કારણ કે કયું પ્રજનન દર્શાવે છે? અલિંગી પ્રજનન દર્શાવે છે. એટલા માટે એમાં ભિન્નતાનું પ્રમાણ ઓછું દ્રશ્યમાન થાય. ભિન્નતા કેવી બતાય? ઓછી. આમાં ભિન્નતા કેવી છે? ઓછી. ખાસ યાદ રાખજો, ટેક્સ્ટ બુકમાં જે છે થિયરિકલ આપેલું છે. એટલે હવે લિંગી પ્રજનન જે છે આપણે જોયું તો કે ભાઈ લિંગી પ્રજનન જે છે એમાં બે સજીવ ભાગ ભજવે. બે સજીવ ભાગ ભજવે, એક છે નર, એક છે માદા. તો બંનેના લક્ષણો જે છે સંતતિમાં ઉતરી આવે. એટલે આપણે લઈ મનુષ્ય ઉદાહરણ સ્વરૂપે. તો એમાં જે છે બંનેના લક્ષણો જે છે ઈ વારસામાં ઉતરી આવે. એટલે એમાં ભિન્નતાનું પ્રમાણ જે છે કેવું હોય છે? વધુ હોય છે. નાની ઉંમરે આપણને ખબર પડી જાય કે અલિંગી પ્રજનન કરતા સજીવમાં ભિન્નતાનું પ્રમાણ ઓછું હોય, જ્યારે લિંગી પ્રજનન કરતા સજીવમાં ભિન્નતાનું પ્રમાણ વધુ હોય. એનું કારણ શું છે? તો કે આમાં બે સજીવ ભાગ ભજવે, જ્યારે આમાં માત્ર અલિંગી પ્રજનનમાં એક જ સજીવ. અને શેરડીનું ખેતર છે તો એમાં મુખ્યત્વે અલિંગી પ્રજનનનો પ્રકાર કયો હોય? વાનસ્પતિ પ્રજનન. એટલે મુખ્યત્વે જે છે આપણે જોયું કે ભાઈ પ્રજનન સાથે ભિન્નતા કેવી રીતે જે છે સંકળાયેલી છે. હવે આપણે જોવાનું છે પ્રજનન દરમિયાન ભિન્નતાનો સંચય. આપણે જોયું ને કે અહીંયા જ્યારે વિગત સજીવમાંથી સંતતિ બને, સંતતિમાં લક્ષણો પાછા સંચય પામશે અને આગળની પેઢીમાં વહન પામશે. એટલે કઈ રીતે જે છે એ ભિન્નતાનો સંચય થાય? તો એવી રીતે પ્રશ્ન પૂછાય કે એકલ સજીવમાં ભિન્નતાનો સંચય અથવા તો પ્રજનન દરમિયાન એકલ સજીવ અથવા તો એકલ પ્રજનન પદ્ધતિમાં ભિન્નતાનો સંચય સમજાવો. જે બેક્ટેરિયાનું ઉદાહરણ આપીને તમારા ટેક્સ્ટ બુકમાં જે છે એ તમને સમજાવેલું છે. તો આપણે અહીંયા ઉદાહરણ આપીને હું તમને સમજાવું ભાઈ કે લખું છું ટોપિક પ્રજનન દરમિયાન ભિન્નતાનો સંચયનો અથવા તો એનો મતલબ થાય લક્ષણો જે થાય સંગ્રહ. કઈ રીતે થાય કે લક્ષણો ભિન્નતાના લક્ષણો જે આનુવંશિક કઈ રીતે બને? તો હવે આપણે વાત કરીએ કઈ રીતે જે છે સંગ્રહ થાય. તો આપણે જોઈએ ઉદાહરણ સ્વરૂપે બેક્ટેરિયામાં કયું પ્રજનન? તો કે અલિંગી પ્રજનન જે છે જોવા મળે. કયો પ્રકાર? તો જે છે વિભાજનમાં કોણ? તો કે દ્વિભાજન. આ જે છે આપણને પ્રકાર જોવા મળે. તો કઈ રીતે? તો કે પહેલા તો જે સજીવો ના લક્ષણો જે છે આનુવંશિક થાય. હવે ઈ આનુવંશિક લક્ષણો જેટલા થાય આપણે જોઈએ બેક્ટેરિયામાં. તો બેક્ટેરિયા આપણે લઈએ, આપણે કીધું બેક્ટેરિયા. તો ઈ બેક્ટેરિયામાં ટેક્સ્ટ બુકમાં છે એની કરતા હું જે છે ઈ અલગ. આ કેવા કલરનું છે? બ્લુ કલર. તો હવે જ્યારે આમાંથી વિભાજન થશે, આમાંથી ઊંચું વિભાજન. તો હવે માની લો કે આમાં ડીએનએ છે એટલે પેલા વિભાજન થાય એટલે કેટલા? તો કે બે બાળ સજીવનું જે છે ઊંચું નિર્માણ છે. બે બાળ સજીવનું નિર્માણ. આને હું નામ આપું પી પેઢી, જેથી કરીને તમને યાદ રહે. હવે પી એટલે પિતૃ પેઢી, પછી F1 પેઢી નામ આપો. એમાંથી જે સંતતિનું નિર્માણ થાય. હજી આમાંથી બે માંથી કેટલી થાય? તો કે બે માંથી 4. એટલે ઈ સંતતિમાંથી જે નિર્માણ થાય એને હું નામ આપું F2 પેઢી. તો હવે જો પેલું જે છે નોર્મલ. હવે જ્યારે વિભાજન થાય છે ત્યારે
આમાં હું આમ ચોકડી પ્રમાણે દર્શાવું આમાં બે લક્ષણો છે રેડી આવો તો હવે જ્યારે વિભાજન થયું ત્યારે એક સજીવમાં જે છે પિતૃ સજીવ જેવા જ લક્ષણો આવ્યા જ્યારે બીજા સજીવમાં એની કરતા થોડા અલગ લક્ષણો આવ્યા એની કરતા કેવા આવ્યા અલગ લક્ષણ એટલે પ્રજનન થયું એટલે ભિન્નતાનો પ્રતિકૃતિ થઈ છે એટલે ભિન્નતાનો શું થયો ઉદ્ભવ હવે આ લક્ષણ જે છે ઈ પિતૃ સજીવમાં હતું નહીં પિતૃ સજીવમાં હતું નહીં એમાં એવું સંતતિમાં આવ્યું રેડી એમાં એવું સંતતિમાં જે છે F1 પેઢીમાં જોવા મળ્યું F1 પેઢીમાં જે છે આ લક્ષણ જોવા મળ્યું હવે ઈ લક્ષણ જે છે ઈ લક્ષણ હવે આ જ્યારે F1 પેઢીના સજીવો જે છે વિભાજન પામશે ત્યારે ઈ લક્ષણ તો કેવું થઈ જાય આનુવંશિક લક્ષણ થઈ જાય કેવું લક્ષણ થઈ જાય હવે તો કે ઈ તો હવે આને વારસામાં જ મળશે એટલે ભિન્નતાનો શું થઈ ગયો સંચય તો કે ભાઈ એક આવું લક્ષણ હતું રેડી હવે બંનેમાં જે છે જો આ તો વારસામાં આવ્યા જ છે પણ જ્યારે આ તો વારસાગત લક્ષણ થઈ ગયું પણ હવે જ્યારે આનું વિભાજન થતું છે ત્યારે નવી ભિન્નતા ઉત્પન્ન થાય ત્યારે ઈ દરમિયાન પણ થોડા ઘણા અંશે ફેરફાર એટલે નવું સજીવ જે છે ઈ થયું નિર્માણ થયું એટલે એવી રીતે ભિન્નતાનો સંચય જે છે થતો જાય આમાં પણ આપણે જોઈએ તો કે આમાં પણ જે છે એક અલગ પ્રકારના જે છે લક્ષણો જોવા મળ્યા આ બંને જે છે બ્લુ કલર જ આપણે દર્શાવી દઈએ એક બ્લુ કલર દર્શાવી એક જે છે બ્લેક કલર દર્શાવી એટલે જો હવે આ લક્ષણ જે છે કલરનું ઈ આગળ એના શું થાય વારસામાં જે છે ઈ વહન પામતું જાય એટલે પ્રજનન દરમિયાન જે છે શું થાય છે ભિન્નતાનો સંચય થાય છે એટલે ખાસ યાદ રાખવાનું જ્યારે પ્રજનન થતું હોય ત્યારે પ્રજનન દરમિયાન ડીએનએ ની પ્રતિકૃતિ બને એટલે એમાં શું થાય ફેરફાર થાય હવે આપણે એમાં જોયું તો કે પ્રજનન દરમિયાન ભિન્નતાનો સંચય ઉદાહરણ તરીકે એમાં જોયું બેક્ટેરિયામાં જે છે જોયું હવે જેમ જેમ આગળ વિભાજન થતું જાય એમ સજીવોની સંખ્યામાં શું થતો જાય વધારો થતો જાય અને જે ભિન્ન લક્ષણ છે એ આનુવંશિક થતું જાય અને નવા ભિન્ન અન્ય લક્ષણો જે છે એ ઉત્પન્ન થતું જાય એટલે હું અહીંયા લખું છું જેમ જેમ વિભાજન થાય તેમ સંતતિમાં એટલે આ સંતતિની વાત કરું F1 પેઢીની સંતતિમાં ભિન્ન લક્ષણો આનુવંશિક લક્ષણ બને છે અને જેમ તેની સંખ્યામાં વધારો થાય તેમ તેમાં નવા ભિન્ન લક્ષણો ઉદ્ભવે છે એટલે ખાસ યાદ રાખજો કે આ લક્ષણ આનુવંશિક બની ગયું અને જેમ જેમ એની સંખ્યામાં વધારો થતો જાય નવા નવા લક્ષણો જે છે ભિન્ન લક્ષણો શું થાય છે ઉત્પન્ન થાય છે એ લક્ષણો અંતે જે છે આનુવંશિક બને છે આમ જે છે પ્રજનન દરમિયાન ભિન્નતાનો જે છે શું થાય છે સંચય થાય છે એટલે ખાસ જે છે એ આ યાદ રાખજો હવે આપણે જોવાનું મુખ્ય છે આનુવંશિકતા શું જોવાનું છે તો કે આનુવંશિકતા તો કે આનુવંશિકતા અને આનુવંશિક લક્ષણો હવે આપણે આનુવંશિકતા તો આગળ જે છે જોઈ લીધું કે આનુવંશિકતાનો મતલબ શું થાય છે રેડી એટલે ડાયરેક્ટ આગળના લેક્ચરમાં પણ જે છે એ ભણી ગયા છે પણ હવે આપણે ડાયરેક્ટ જે છે આવવાનું છે મેન ટોપિક ઉપર એક સંકરણનો પ્રયોગ તો હવે આપણે આગલા લેક્ચરમાં જે છે એ એક સંકરણના પ્રયોગ વિશે જે છે ચર્ચા કરશું આભાર. અસ્તુ જય હિન્દ.